હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ ફક્ત 20 જ મિનિટમાં બની જાય એવી દૂધીની ખીરની રેસીપી। આ ખીરની અંદર આપણે માવો કે મિલ્ક પાવડર એડ નથી કરવાના। ખીરને તમે વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકો અને ખાવામાં પણ એકદમ ક્રીમી લાગે છે। આ ખીરને તમે એકવાર બનાવશો તો પછી વારંવાર ખાવાનું મન થશે। તો ચાલો એકદમ ક્રીમી અને મલાઈદાર એવી દૂધીની ખીર બનાવવાનું શરૂ કરીએ। દૂધીની ખીર બનાવવા માટે મેં અહીંયા 400 ગ્રામ દૂધી લીધી છે। દૂધી કૂણી હોય એવી લેવાની છે। તો સૌથી પહેલાં દૂધીની છાલ ઉતારી લઈશું। તો બંને બાજુથી આ ભાગ છે એ કાઢી લઈશું। હવે છાલ ઉતારી લઈશું। દૂધીની છાલ ઉતારી લીધી છે। હવે ખમણી લઈશું। દૂધીને ખમણવા માટે મેં અહીંયા ખમણી લીધી છે। આપણે અહીંયા મોટી નહીં પણ મીડિયમ જે આવે એનાથી ખમણવાની છે। તો હવે ખમણી લઈશું। દૂધીને ખમણી લીધી છે। હવે આપણે આમાંથી પાણી નથી કાઢવાનું। જો આપણે આમાંથી પાણી કાઢીશું તો એની મીઠાશ છે એ જતી રહેશે, એટલા માટે આપણે પાણી નથી કાઢવાનું। હવે ખીર બનાવવા માટે એક જાડા તળિયાવાળું વાસણ લઈશું। એમાં 1 ચમચી ઘી એડ કરીશું। હવે મેં અહીંયા કાજુ, બદામ અને પિસ્તા લીધા છે 1 વાટકી, એને ઘીમાં શેકી લઈશું। અહીંયા વધારે નથી શેકવાના। કાજુ, બદામ અને પિસ્તાનું માપ તમારે જે પ્રમાણે રાખવું હોય એ પ્રમાણે રાખી શકો। અને આ રીતે ઘીમાં શેકેલા હોય તો એનો ટેસ્ટ સરસ આવે। ડ્રાયફ્રૂટ શેકાઈ ગયું છે, હવે કાઢી લઈશું। ડ્રાયફ્રૂટ શેકી લીધા છે, હવે ખમણેલી દૂધી એડ કરીશું। દૂધીને આપણે ખીર બનાવવી હોય ત્યારે જ આપણે ખમણવાની છે, નહીં તો કાળી પડી જશે। દૂધીને ઘીમાં શેકી લઈશું। દૂધીમાંથી પાણી બળી ગયું છે અને દૂધી શેકાઈ ગઈ છે। હવે દૂધ એડ કરીશું। તો મેં અહીંયા 1 લીટર દૂધ લીધું છે ફૂલ ફેટવાળું, એ એડ કરીશું। દૂધ નાખીને મિક્સ કરી લઈશું। હવે ગેસની ફ્લેમ થોડીવાર માટે હાઈ કરી દઈશું। 1 વાટકી ખાંડ એડ કરીશું। વજનમાં 150 ગ્રામ છે। તમારે જે પ્રમાણે ખીરને ગળી કરવી હોય એ પ્રમાણે તમે એડ કરી શકો। હવે ખાંડ એડ કરીને ખીરને ઉકળવા દઈશું। વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહીશું। દૂધ ઉકળી ગયું છે। હવે સાબુદાણા એડ કરીશું। તો સાબુદાણાને મેં 3 કલાક માટે ધોઈને પલાળી દીધેલા હતા અને પાણી કાઢી લીધેલું છે। હવે તો એડ કરીશું। ખીરની અંદર સાબુદાણા એડ કરવાથી ખીરનો ટેસ્ટ સરસ આવે છે। પણ જો તમે ફરાળ માટે ખીરનો ઉપયોગ ન કરવાના હોય તો તમે સાબુદાણાની જગ્યાએ ચોખા પણ નાખી શકો। હવે ખીર ઘટ્ટ થાય ત્યાં સુધી ઉકળવા દઈશું અને આ રીતે હલાવતા રહીશું એટલે તળિયે ન બેસે। ખીર ઘટ્ટ થઈ ગઈ છે, આ રીતે હલાવતા રહીશું। હવે ખીરમાં એકદમ સરસ કલર આવે એ માટે ગ્રીન કલર એડ કરીશું। જો તમારે ન કરવો હોય તો સ્કીપ કરી શકો। હવે કલરને મિક્સ કરી લઈશું। ખીરનો એકદમ સરસ કલર આવી ગયો છે। હવે આપણે આની અંદર જાયફળ એડ કરીશું। તો જાયફળને આ રીતે છીણીને એડ કરવાનું છે। જાયફળની જગ્યાએ તમે એલચીનો પાવડર પણ એડ કરી શકો, પણ ખીરની અંદર જાયફળનો ટેસ્ટ સરસ આવે છે। હવે ઘીમાં શેકેલા ડ્રાયફ્રૂટ એડ કરીશું।
અને મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ ફરાળી ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. હવે ખીરને ઠંડી પાડીને સર્વ કરી શકો. દૂધીની ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા સામાના ઢોકળા છે એ પણ ફરાળી છે અને સુખીભાજી છે એ પણ ફરાળી છે. તો આ બંને રેસીપીની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ ફરાળી દૂધીની ખીર તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને તમને અમારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી બતાવજો.